આહા સુપર. શું વરાળ નીકળી રહી છે યાર, એની સાથે ચીઝ. આહા, ડાયટિંગ વાઇટિંગ બધું ભૂલી જવાનું અને એક બાઈટ લઈ લેવાની. યુટ્યુબ ચેનલ છે અમારી એક, જો કિરીસ કિચન કરીને, અને એમાં ઘણી બધી રેસિપીઓ આપણે રાખીએ છીએ. અને આ છે રાજકોટમાં જે ચીઝ કોર્ન ડોગ છે, એ ફર્સ્ટ ટાઈમ જ રાજકોટમાં આવેલ છે. એક બર્ગર અને એક આવી બધી વસ્તુ હાથમાં 2-3 પેપર નેપકિન્સ લઈ જ લેવાના, મોઢું ખરાબ થયા વિના રહે જ નહીં. આ બધા ફન ફૂડની અંદર આવી જાય. આ કેટેગરી જે છે એ ફન ફૂડમાં મિત્રો સાથે 2-3 મિનિટ ગમત કરતાં કરતાં આ એન્જોય કરી શકાય. મારી પાસે તમે જોઈ રહ્યા છો રાજકોટનો અર્બન ફૂડ ફેસ્ટ 24, 25 ને 26 ચાલવાનો છે. એનો સ્પેશિયલ વિડીયો તો બનાવ્યો છે, બાકીના ઓવરઓલ ઓવરવ્યૂ પણ તમને આપી દીધો લાસ્ટ વિડીયોની અંદર. આજે તમારા માટે બીજો એક કટ કરીને વિડીયો એટલા માટે લઈને આવ્યો છું, અને આ છે ચીઝ કોર્ન ડોગ. રાજકોટ માટે નવી વસ્તુ છે, એક નવો એક્સપિરિયન્સ છે. બહુ નાનકડી એવી વસ્તુ પણ ફન ફૂડ એક્ટિવિટીઝ કહી શકાય અને નવો એક્સપિરિયન્સ પણ કહી શકાય. ભવિષ્યમાં સ્ટાર્ટર તરીકે ક્યાંક લગ્નની અંદર પણ એ દેખાઈ જાય તમને, કારણ કે એની અંદર જે ચીઝી ફ્લેવર જે છે એ એકદમ મસ્ત છે. તો આજે તમને દેખાડું છે. આવો, ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આજે આપણે સ્ટોલ નંબર 4માં આવ્યા છીએ અને ત્યાં જાણવાની કોશિશ કરીએ કે કઈ રીતે બને છે આ ચીઝી કોર્ન ડોગ. લેટ્સ ચેક ઇટ આઉટ. ઓકે, સો ફ્રેન્ડ્સ, અહીંયા જરાક બતાવશો અમને? અચ્છા, આ પ્રકારની સ્ટિક્સમાં તો અમૂલ ચીઝ. ધેટ્સ ગ્રેટ. અને આ તમે નોર્મલ ડેઝમાં ક્યાં વેચો છો? ના, ફર્સ્ટ ટાઈમ જ છે. હવે એનું મેરિનેશન થશે. બેટર એનું પ્યોર મેદો છે? ના, કોર્નફ્લોર ને એવું બધું. કોર્નફ્લોર અને મેદો. અને ચીઝ અમૂલના, એની સાથે બીજું અંદર શું મિક્સ કરેલું છે? ઓન્લી ચીઝ જ અમૂલ. મોઝરેલા ચીઝ છે. અચ્છા, જે પ્રોસેસ ચીઝ હોય છે નોર્મલ, એનાથી મોઝરેલા ચીઝ છે. મોઝરેલા. અને આ સેવૈયા. ઓકે, સેવૈયા. અચ્છા, હવે એને ડીપ ફ્રાય કરવામાં આવશે. That's great. 50 rupees per piece. ઊંધું બસ. ઓકે, આ તંદૂરી સોસ? તંદૂરી મેવો. ચીલી ફ્લેક્સ, મેક્સિકન સીઝનિંગ. ઓકે, યુટ્યુબ ચેનલ છે અમારી એક, જો કિરીસ કિચન કરીને, અને એમાં ઘણી બધી રેસિપીઓ આપણે રાખીએ છીએ. અને આ છે રાજકોટમાં જે ચીઝ કોર્ન ડોગ છે, એ ફર્સ્ટ ટાઈમ જ રાજકોટમાં આવેલ છે. અને આપણે મેળા માટે જ કરેલું છે સ્પેશિયલ, અને એ રીતે આપણે ઓર્ગેનાઇઝ કરેલું છે. Please visit Green Belly. Golden Brown. Must visit place. And if you are here at the Urban Food Fest, after your dinners, have this amazing smoothie. They have also amazing pumpkin shakes. So please go check them out. Thank you so much, Green Belly. A smoothie. Okay. તમે બોલી રહ્યા છો. So yes, we have this amazing smoothie from Green Belly. If you are need a smoothie because you are seeking continuously, તમે બોલી રહ્યા છો. So yes, we have this amazing smoothie from Green Belly. If you are in Rajkot, please visit Green Belly. Golden Brown. Must visit. Please, એક મધર ડોટર દીવો અહીંયા આવી જાઓ. એ ફ્રાય થઈ ગયો. ઓકે, ફ્રાય થઈ ગયા છે. હવે પ્લેટિંગ માટે લે. મજા આવશે બધાને રમવાની. હું નામ ભૂલી ગયો. સમીર.
તમારે તમારા મમ્મી સાથે ઊભું રહેવાનું છે અને એકબીજાથી ઓપોઝિટ ઊભું રહેવાનું છે. હું તમને એક પેર આગળ આવી જાઓ સેન્ટરમાં અને એક પાછળ. તમારા મમ્મી એક્સ્ટ્રા થઈ ગયું. ઓકે ઠીક છે, તો તમે નેક્સ્ટ રાઉન્ડમાં ઉપર આવજો તમારા મમ્મી સાથે. ઓકે ચલો હવે આ ગેમમાં છે ને આપણે કોમ્પિટિટિવ ક્યાં છે ને ગમતું હોટ ડોગ્સ તો બહુ ખાધા બોસ, પણ આ ચીઝ કોર્ન ડોગ્સ અને એકચ્યુઅલી આખો આ ફૂડ ફેર રખડી લીધો. પછી છેલ્લે એક ક્યુરિયોસિટી હતી કે ભાઈ આ જાતો જાઉં અને આ ચીઝ જે છે એને થોડું સ્ટ્રેચ કરતો જાઉં. આહા સુપર, શું વરાળ નીકળી રહી છે યાર એની સાથે ચીઝ. આહા ડાયટિંગ વાઇટિંગ બધું ભૂલી જવાનું અને એક બાઈટ લઈ લેવાની. ચીઝની ક્રીમીનેસ તો હતી, પણ સાથે માથે જે સેવને કારણે ક્રન્ચી લેયર બની ગયું એ તમને ચાવવા માટે મજા કરાવે. એક નાનકડી એવી બાઈટ છે, આ ક્યાં ખતમ થઈ જશે ખબર નહીં પડે, પણ એક નવો એક્સપિરિયન્સ છે રાજકોટ માટે, એટલે મને એમ થયું કે તમારી સાથે શેર કરું. ઓકે, અને આને હવે અલગ રીતે પણ ખાઈ શકો. હા હા હા, એક બર્ગર અને એક આવી બધી વસ્તુ હાથમાં 2-3 પેપર નેપકિન્સ લઈ જ લેવાના, મોઢું ખરાબ થયા વિના રહે જ નહીં. આ બધા ફન ફૂડની અંદર આવી જાય. આ કેટેગરીઝ જે છે એ ફન ફૂડમાં મિત્રો સાથે 2-3 મિનિટ ગમત કરતા આ એન્જોય કરી શકાય. આ 1 કે 2 બાઇટથી ઘરાક કહેવાય યાર. વાહ, નાઇસ એક્સપિરિયન્સ, મને મજા આવી ટેસ્ટ વાઇઝ અને ફન વાઇઝ. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, સ્ટે બ્લેસ્ડ. સો ફ્રેન્ડ્સ, રાજકોટનો આ જલસો એટલે કે અર્બન ફૂડ ફેસ્ટ જે છે એ હજુ 26 તારીખ સુધી ચાલવાનો છે. અને નેક્સ્ટ વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું એ મહારાષ્ટ્રની સ્પેશિયલ વાનગી છે. એક તો ખાંડેસી મિસળ અને બીજું મહારાષ્ટ્રની સ્પેશિયલ કચોરી અને ખીચડી. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. એના પછી એક વિડીયો તમારા માટે સ્પેશિયલ લઈને આવીશ. રાજકોટની જ એક સ્પેશિયલ ઇટાલિયન ડિશ જે છે, એટલે કે ઇટાલિયન ડિશમાં રાજકોટના લોકોએ કંઈક નવું ફ્યુઝન અવતાર ઊભો કર્યો છે, એ પણ તમને દેખાડીશ. જય જય ગરવી ગુજરાત, સ્ટે બ્લેસ્ડ. અને આ છે મિસળ. મહારાષ્ટ્રીયન ડિશિસ મિસળ વગર અધૂરી. કાંદેશી અચ્છા, ખાનદેશી અચ્છા, ઓકે. ખાનદેશીમાં વધારે મઠ જ હોય. ઓકે ઓકે. અને આ એક પ્લેટના કેટલા છે? 80 રૂપીસ.